ઢીંચણના દુખાવાના પ્રશ્નો મોટા ભાગે સ્ત્રીઓમાં વધારે જોવા મળતા હોય છે. અમે જે ની રિપ્લેસમેન્ટ સર્જરી કરતા હોઈએ છીએ એમાં 10માંથી 8 સર્જરી તો ખાલી સ્ત્રીઓની જ હોય છે. ની રિપ્લેસમેન્ટ સર્જરી મોટાભાગે 50 વર્ષની ઉંમર પછી થતી હોય છે, જેમાં 50 વર્ષની ઉંમર પછી સ્ત્રીઓમાં મેનોપોઝના કારણે હાડકાં પોચા પડતા હોય છે અને પોચા હાડકાં બહુ ઝડપથી ઘસાતા હોય છે. આપણા ઇન્ડિયામાં મોટાભાગે સ્ત્રીઓની રોજિંદી ક્રિયાઓ એવી છે કે જેમાં નીચે બેસી ઊભા થવાનું ઉઠક બેઠક વધારે થતી હોય છે, જેમ કે કચરા પોતું, વાસણ, કપડાં અથવા મજૂરી અથવા ખેત મજૂરી. એ બધી પ્રક્રિયાઓમાં ઢીંચણ ઉપર લોડ વધારે પડતો હોય છે અને પોચા હાડકાં ઝડપથી ઘસાતા હોય છે. એટલા માટે મેનોપોઝ થયેલી સ્ત્રીઓમાં ઉંમર સાથે ઢીંચણના પ્રોબ્લેમો ઉદ્ભવતા હોય છે. આ પ્રક્રિયાઓને અટકાવવા માટે અથવા ઢીંચણના ઓપરેશનથી બચવા માટે અથવા ઢીંચણનું ઓપરેશન મોડું કરવું પડે એ માટે અમુક સુવિધાઓ આપણે ઘરમાં કરીએ તો આપણે ડૉક્ટરને પૈસા આપવા પડે નહીં. જેમ કે અત્યારે ઊભું મીન્સ કે લાંબી સાવરણી હોય છે, ઊભું પોતું હોય છે, જેનાથી ઊભા ઊભા કચરા પોતું થઈ જતું હોય છે. કપડાં ધોવા સિવાય એવું કોઈ કામ નથી કે જેના માટે આપણે ફરજિયાતપણે નીચે બેસવું પડતું હોય છે. ઊભા પ્લેટફોર્મ ઉપર આપણે કપડાં અને વાસણ બંને ઉટકી શકતા હોઈએ છીએ. ખાવા માટે ખુરશીનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ અને ઢીંચણની આજુબાજુના સ્નાયુઓને મજબૂત કરવાની એક્સરસાઇઝ કરીએ તો ઢીંચણનું ઓપરેશન અવોઇડ બી કરી શકીએ છીએ અથવા એને ડીલે બી કરી શકીએ છીએ.